જન્મારા મરણના જે દાળ કુદરતના નિવધી લેખો લખીને આવ્યો હોય પણ કે કોઈને ઘડીકનું આયુષ્ય હોય કોઈને પુનાઈને જવાન પેઢીને કોઈના 25-50 ઓવરનો વાયખો આ જીવનની દોરીના માર્ગે કદાચ મૂળ જન્મન મરતો દી વૈકુંઠ વાસ થાય તો દી કે પાડોશ કોઈ હગ વાલે શ્રીના કોઈ ભાઈ બંધના કોઈ બે વર્ષોની શરમના મોણોનું ટોપિયા થઈને ટોપોડ ધી રાતે કર્યો કુદરતના ઘેરથી આ ધરતી ઉપર કુખે જન્મારો લઈને માણસ આવે એટલે એ જન્મન વૈકુંઠ ધામમાં જાય તો અવધી હું કર્યું ના કર્યું નો તરાજ હિસાબ થાય મરદ મોણાની એ નિશાનીની પાલખી વખોણાય દાળ હગુ કે વાલો કે દીકરી દીકરા કે ભોવડ કે ગોમ કે શ્યામાળો કે શેરક સિટી કે પાડોશ બોલતો હોય પણ જે દાળ દુશ્મન બોલ મરજ તો એનાથી મોટી વાત ના હોય મારી પ્રભુ વળી લેબો જ મારા એક મરદ મોણ જીવન પાછળ 1000 ના જીવાળ એમના લીટેલર કે હેડ તો નેહડો દુખના બાળ રોકના ઘેર ના પાક પેઢી પીર પાક એવું પેઢીનો મોં રાખ કે માઢું મોણ જણ મલક મેલે તે દાળ ઘોણામાં ધૂળ પડે આજ મો ભીવના મો ભૂના પડે હોય મારા ઉમરે ચોથી વખા વળે હોય મારા વાલાના પુનઃ શકન ઘણા દાળા થઈ ગયા જુ ઘેર વળ્યાની એવી વાયકા બોલતી હોય ગોમની શેરી બોલતી હોય ઉમરાની રજ બોલતી હોય ઓગળાની પુનઃ બોલતી હોય પેઢીનો મોં બોલતો હોય કે તમારી વ્યવહારિક વાતો એ મારી ઘડી ઉભા તમે ગરીબના પેલા બેલી થયા હોય ગરીબનું પેલું ભળ્યું હોય કોકના માટે રાત વરદ બેઠી હોય પારકાએ પોતાના કર્યા હોય મારા પણ બોલતો મારા વગણે ખાટલે બેહી
માર્ગે પેઢીએ લેબો જ વિહેત મળશે ની એ મરદની નિશોની મળશે ની દીકરી દીકરા યાદમાં રોઈને વેળા કવેળા ધારો અજવાળો સુખે દુખે એ અંબાળીને કદાચ જગતમાં કોઈ હગુ વાલો વાલેસરી વાતની ખોટ વર્તાય ટોપાની ખોટ વર્તાય તે દાળ વણી બોલતી હોય મરદ જેવો મૂળ રત્ન લખમણ જીવતા હતો કેવું પડોત નહીં હોબળવું પડોત નહીં કોકને ભરાવવું પડોત નહીં કોકને હપાડું કરવું પડોત નહીં આવા મોઢાની કે તું ભાઈ વણી બોલતી હોય મારા ભૈયા મારા વૈકુંઠવાસમાં અવતર આવો ભવો ભવ મળજે મારા જેતપુરના સુરતના નેવામાં રાખજે લાજ મારી લેબો જ મારી વિહત માને